જય શ્રી કૃષ્ણ બાળકો. ધોરણ એક, વિષય અંગ્રેજી, સ્વર આય. ચાલો આપણે આગળ સ્વર આયના સ્પેલિંગ, અર્થ અને ઉચ્ચાર શીખી ગયા છીએ. હવે આપણે નીચે આપેલા સ્વર આયનો ઉપયોગ કરી નીચે આપેલા સ્વર આયના ઉચ્ચાર સાથે કૌંસમાંથી અર્થ પસંદ કરીને લખવાના છે. જુઓ બાળકો, અહીંયા સ્વર આયના ઉચ્ચાર આપેલા છે અને કૌંસમાં તેના અર્થ આપેલા છે. તો આમાંથી આપણે સાચો અર્થ શોધી અહીંયા ખાલી જગ્યામાં લખવાનો છે. તો ચાલો બાળકો, આજે આપણે સ્વર આયના ઉચ્ચાર સાથે અર્થ શીખીશું. જુઓ બાળકો, કીડ એટલે, કીડ એટલે શું થાય, છોકરો કે બાળક. તો કે આઈ ડી, કીડ એટલે શું થાય, બાળક. તો આપણે અહીંયા કીડ ઉચ્ચારશે એમી એની સાથે સાચો અર્થ લખીશું. કીડ એટલે બાળક. હવે એવી જ રીતે આગળ લીડ, લીડ એટલે શું થાય, તપેલું કે ઢાંકણું. તો આપણે શું શીખવાડ્યું હતું, લીડ એટલે ઢાંકણું. તો અહીંયા લખીશું આપણે ઢાંકણું. જો તમે આગળ સ્વર આયના સ્પેલિંગ તો શીખી જ ગયા છીએ, તો તમને આ ઉચ્ચાર સાથે અર્થ સહેલાઈથી આવડી જશે. હવે આવશે ત્રીજો સ્પેલિંગ ઉચ્ચાર, બી આઈ બી, બીબ. બીબ એટલે શું થાય, રૂમાલ કે લાળિયું. તો શું થશે, લાળિયું. તો અહીંયા સાચો અર્થ લખવાનો છે લાળિયું. નીબ, નીબ એટલે શું થાય, તો કે ટાંક. નીબ એટલે શું થાય, ટાંક. તો અહીંયા આપણે લખીશું ટાંક. ફીગ, એફ આઈ જી, ફીગ એટલે અંજીર કે સફરજન. તો શું થાય, અંજીર. તો અહીંયા ખાલી જગ્યામાં આપણે લખીશું અંજીર. પીગ, પીગ એટલે ટાંકણી કે ડુક્કર. તો પી આઈ જી, પીગ એટલે ડુક્કર. હવે બીન શું છે, બી આઈ એન, બીન એટલે શું થાય, બરણી થાય કે ડબ્બો. તો અહીંયા થશે ડબ્બો. શું થશે, ડબ્બો. ચાલો બાળકો, હવે આવશે એફ આઈ એન, ફીન એટલે શું થાય, પાંખ કે આંખ. તો શું થશે, પાંખ. તો અહીંયા આપણે લખીશું પાંખ. પી આઈ એન, પીન એટલે શું થાય, ટાંકણી કે પીન. તો અહીંયા આપણને ઉચ્ચાર નથી કીધો, શું શોધવાનું કીધું છે, અર્થ. ઉચ્ચાર તો આપેલો જ છે, તો પીનનો અર્થ શું થશે, તો કે ટાંકણી. એવી જ રીતે આગળ વધીએ, ટીન, ટી આઈ એન, ટીન એટલે ડબ્બો. તો અહીંયા આપણે લખીશું
ડબ્બો. એવી જ રીતે આગળ આપણે વધીશું. લીપ, LIP, લીપ એટલે શું થાય? હોઠ. હોઠ થાય કે ના, તો શું થશે? હોઠ. કે એ હો, LIP, લીપ એટલે હોઠ. એવી જ રીતે સિક્સ, તો SIX, SIX, સિક્સ એટલે છ. તો અહીંયા ઉચ્ચાર આપેલો જ છે, તો આપણે એનો અર્થ શોધીને લખવાનો છે. તો અહીંયા આવશે સિક્સ એટલે છ. જુઓ બાળકો, આવી રીતે તમારે પણ નોટબુકમાં અર્થ, ઉચ્ચાર અને સ્પેલિંગ શીખવાના છે. અને આવી જ રીતે નીચે આપેલા સ્વર આય ના ઉચ્ચાર સામે કૌંસમાંથી અર્થ પસંદ કરીને લખવાના છે. અહીંયા તમને ઉચ્ચાર લખેલા જ છે, પણ આ બંનેમાંથી આપણે સાચો અર્થ શોધી અહીંયા ખાલી જગ્યામાં લખવાનો છે. જુઓ બાળકો, અહીંયા આપણે સ્વર આયના સ્પેલિંગ પૂર્ણ થયા. આપણે અંગ્રેજીમાં કેટલા સ્વર છે? 5. ઓ, એ, ઓ, આય, ઈ અને યુ. તો હવે આપણે અહીંયા આયના આયવાળા સ્પેલિંગ પૂર્ણ થાય છે. અને હવે પછી આપણે સ્વર ઈના સ્પેલિંગ શીખીશું. ત્યાં સુધી તમે બાળકો ઘરે પ્રેક્ટિસ કરજો અને સ્પેલિંગ પણ તમે મોઢે કરજો.